ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું હોટેલનું શાક ભૂલાવી દે તેવું પંજાબી પનીરના શાકની રેસીપી। તો તમે એકવાર આ રીતે પંજાબી પનીરનું શાક બનાવશો તો 100% હોટેલનું શાક ભૂલી જશો, એટલું ટેસ્ટી બનશે। રોટલી, પરાઠા કે નાન સાથે આ શાક બહુ ટેસ્ટી એવું લાગશે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો। અને હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ બટનને ક્લિક કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો તેના માટે આપણે સૌથી પહેલા પેનમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 2 મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે મોટી સ્લાઇસ કરીને ઉમેરીશું। અને તેલમાં આપણે ડુંગળીને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું। અને ડુંગળીનો હલકો કલર બ્રાઉન ના થઈ જાય ત્યાં સુધી આપણે ડુંગળીને મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળીશું। તો પંજાબી શાકમાં ગ્રેવી ડાયરેક્ટ ઉમેરવામાં નથી આવતી। ડુંગળી, ટમેટા, આદુ, લસણને આ રીતે તેલમાં સાતળીને ત્યાર પછી મિક્સર જારમાં પ્યોરી બનાવીને જ શાકમાં ઉમેરવામાં આવે છે। જો તમે ડાયરેક્ટ ગ્રેવી ઉમેરી દેશો તો બિલકુલ પણ પંજાબી શાકનો ટેસ્ટ નહીં આવે। તો ડુંગળી આપણી હલકી બ્રાઉન કલર જેવી ના થાય ત્યાં સુધી તેને મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળીશું। તો અહીંયા તમે જોઈ શકો છો થોડીક જ વારમાં આપણી ડુંગળીમાં લાઇટ બ્રાઉન કલર આવી ગયો છે। હવે તેમાં 6 થી 7 લસણની કળી ઉમેરીશું, 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું। અને લસણ આદુને પણ આપણે 2 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળી લઈશું। અહીંયા તમે આદુના ઝીણા ટુકડા કરીને ઉમેરવા માંગતા હોય તો એ રીતે પણ ઉમેરી શકાય। અહીંયા મેં લસણ અને આદુને પણ 2 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળી લીધું છે। હવે આપણે પંજાબી શાક બનાવી રહ્યા છીએ તો તેની ગ્રેવીમાં કાજુ આવતા જ હોય છે, તો 6 થી 7 નંગ આપણે તેમાં કાજુ ઉમેરી દઈશું। અને કાજુને પણ મીડિયમ ગેસની ફ્લેમ પર 2 મિનિટ માટે સાતળીશું। કાજુનો ટેસ્ટ ગ્રેવીમાં એકદમ સરસ એવો લાગે છે, તો તમારે કાજુને બિલકુલ પણ સ્કીપ નથી કરવાના। અહીંયા કાજુ તમે તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછા નાખી શકો છો। તો અહીંયા કાજુને પણ 2 મિનિટ જેવું મેં સાતળી લીધું છે। હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું અને તેમાં 2 મીડિયમ સાઇઝના ટમેટાના આ રીતે મોટા મોટા ટુકડા કરીને ઉમેરીશું। અડધી ટીસ્પૂન કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, એટલે ટામેટા જલ્દીથી સોફ્ટ થઈ જશે। મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે। અને જ્યાં સુધી આપણા ટામેટા હલકા સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી તેને પણ આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળીશું। તો લગભગ 2-1 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા ટામેટા હલકા સોફ્ટ થઈ ગયા છે, પણ હજી પણ આપણે તેને થોડાક વધારે સોફ્ટ થવા દઈશું। તો ફરીથી આપણે તેને 1 થી 2 મિનિટ માટે કૂક કરી લઈશું। અહીંયા ફરીથી મેં ટામેટાને 2 મિનિટ જેવા કૂક કરી લીધા છે અને તમે જોઈ શકો છો આપણા ટામેટા એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે। તો ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને બધી વસ્તુને ઠંડી થવા માટે રાખીશું। ત્યાં સુધી આપણે પનીર તૈયાર કરી લઈશું। તો અહીંયા મેં 250 ગ્રામ જેટલા પનીરના આ રીતે નાના નાના પીસ કરીને લઈ લીધા છે। તો હોટેલમાં જે પનીરનું શાક મળે છે તેમાં આ રીતે નાના પીસ રાખવામાં આવે છે, પણ જો તમને પસંદ હોય તો તમે મોટા પીસ પણ રાખી શકો છો। તો અહીંયા આટલા પનીરમાંથી તમે 4 થી 5 લોકોને સર્વ કરી શકો એટલું તમારું શાક બનશે। હવે તેમાં અડધી ટીસ્પૂન કરતાં થોડુંક ઓછું મીઠું ઉમેરીશું, અડધી ટીસ્પૂન ધાણા પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું અને 1/4 ટીસ્પૂન કરતાં થોડીક વધારે હળદર ઉમેરીશું। અને હવે બધા જ મસાલાને પનીર સાથે આપણે એકદમ હળવા હાથેથી મિક્સ કરી લઈશું। તો પનીર એકદમ સોફ્ટ હોવાના લીધે તમારે તેને એકદમ હળવા હાથેથી જ મિક્સ કરવાનું છે। જો તમે એકદમ સ્પીડમાં કરશો તો પનીર તમારું તૂટી જશે। તો અહીંયા મેં બધા જ પનીરના આ રીતે પીસને મસાલા સાથે એકદમ સરસ રીતે કોટ કરી લીધા છે। હવે આપણે તેને 10-1 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું। અહીંયા આપણા કાંદા ટામેટા પણ એકદમ સરસ રીતે ઠંડા થઈ ગયા છે। તો હવે એક નાનું મિક્સર જાર લઈશું અને બધી વસ્તુને મિક્સર જારમાં ઉમેરીને પાણી નાખ્યા વગર જ એકદમ સ્મૂથ પ્યોરી બનાવીને તૈયાર કરી લઈશું। તો અહીંયા પનીરને રેસ્ટ આપે લગભગ 10-1 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે આપણા પનીરના પીસ ઉપર મસાલાનું કોટિંગ એકદમ સરસ રીતે થઈને આપણું પનીર એકદમ સેટ થઈ ગયું છે। તો હવે આપણે તેને સેલો ફ્રાય કરીશું। તો તેના માટે એ જ પેનમાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને હવે તેલને આપણે આ રીતે આખી પેનમાં ફેલાવી દઈશું। અને હવે જે પનીરને આપણે તૈયાર કરીને રાખ્યું છે તેને આ રીતે આપણે પેનમાં ઉમેરીશું। તો આ રીતે આપણે પનીરને મસાલામાં કોટ કરીને તેને સેલો ફ્રાય કરીને શાકમાં ઉમેરીશું, એટલે પનીરનો ટેસ્ટ એકદમ સરસ એવો લાગશે। તો હવે આ રીતે આપણે બધા જ પનીરને તેલ સાથે આખી પેનમાં ફેલાવી દઈશું અને 2 થી 3 મિનિટ માટે પનીરને એકદમ સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર હળવા હાથેથી અલટતા પલટતા જઈને સેલો ફ્રાય કરી લઈશું।
તો અહીંયા તમારે પનીરને રોસ્ટ કરતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે વધારે પડતું પણ તમારે પનીરને ઓવરકુક નથી કરવાનું, નહીં તો પનીર ખાવામાં એકદમ ચવટ થઈ જશે. તો સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર આ જ રીતે તેને અલટતા પલટતા જઈશું અને હલકું ઉપરથી ક્રિસ્પી જેવું થાય ત્યાં સુધી તેને કૂક કરી લઈશું. અહીંયા પનીરને રોસ્ટ થતાં લગભગ 3-1 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે આપણું પનીર એકદમ સરસ રીતે રોસ્ટ થઈ ગયું છે. તો આનાથી વધારે આપણે પનીરને બિલકુલ પણ ઓવરકુક નહીં કરીએ, ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. અને હવે શાક બનાવવા માટે આપણે બીજી એક પેન લઈશું અને તેમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તો અહીંયા તમે તેલનું પ્રમાણ થોડુંક વધારે પણ રાખી શકો છો. તેલ ગરમ થઈ જાય એટલે એક તજનો ટુકડો, એક તમાલપત્ર અને અડધી ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું અને જીરાનો હલકો કલર બદલાવા દઈશું. જીરાનો હલકો કલર બદલાઈ જાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને તેમાં 1 ટીસ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર અને અડધી ટીસ્પૂન રેગ્યુલર તીખું લાલ મરચું પાવડર ઉમેરીશું અને તરત જ આપણે મરચુંને તેલ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમારે મરચું ઉમેરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે, ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. અને હવે આપણે જે પ્યોરી બનાવીને તૈયાર કરી છે તેને તરત જ આ રીતે તેલમાં ઉમેરીશું અને હવે એકદમ ઝડપથી આપણે પ્યોરીને તેલ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે પહેલાં તેલમાં મરચું ઉમેરીશું એટલે શાકનો કલર એકદમ સરસ એવો આવશે. અહીંયા તમે જોઈ શકો છો મેં પ્યોરીને તેલ સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લીધી છે. તો હવે તેમાં મસાલા ઉમેરીશું. અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું, 1 ટીસ્પૂન ધાણા પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન કરતાં થોડીક ઓછી હળદર ઉમેરીશું, થોડુંક મીઠું એડજસ્ટ કરી લઈશું અને હવે બધા જ મસાલાને આપણે પ્યોરી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા મસાલા મિક્સ કરતી વખતે પણ તમારે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. તો 2 મિનિટ માટે આપણે મસાલાને આ રીતે સાતળીશું એટલે મસાલાનો ટેસ્ટ પ્યોરીમાં એકદમ સરસ રીતે આવી જશે. તો અહીંયા મેં મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરીને સાતળી લીધા છે અને તમે જોઈ શકો છો કે મસાલામાંથી આ રીતે તેલ પણ સેપરેટ થવા લાગ્યું છે. તો એ જે મિક્સર જારમાં આપણે પ્યોરી બનાવેલી તેમાં 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું, રિન્સ કરીશું અને આ રીતે પેનમાં ઉમેરીશું અને હવે એકદમ સારી રીતે મિક્સ કરીશું. અને હવે મીડિયમ ગેસની ફ્લેમ પર ઢાંકીને તેને 2 મિનિટ માટે કૂક કરી લઈશું. તો અહીંયા લગભગ 2-1 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આ રીતે આપણી ગ્રેવીમાં એક બોઇલ આવી ગયો છે. તો એકવાર તેને મિક્સ કરી લઈશું અને હવે જે પનીરને આપણે રોસ્ટ કરીને રાખ્યું છે તેને આપણે આ રીતે ગ્રેવીમાં ઉમેરીશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને હવે ફરીથી તેને ઢાંકીને આપણે 2 મિનિટ માટે કૂક કરી લઈશું. તો અહીંયા આપણે શાકને ઓવરકુક બિલકુલ પણ નથી કરવાનું, ફક્ત 2 જ મિનિટ માટે તેને કૂક કરીશું. 2 મિનિટ જેવું થઈ જાય એટલે હવે તેમાં 1 ટેબલસ્પૂન જેટલી કસૂરી મેથી લઈશું અને તેને હાથેથી ક્રશ કરીને ઉમેરીશું. તો પંજાબી શાકમાં કસૂરી મેથીનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. ઉપરથી ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો અહીંયા આપણું એકદમ ટેસ્ટી એવું પંજાબી પનીરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે ગરમા ગરમ શાકને આપણે સર્વિંગ કડાઈમાં નીકાળી લઈશું. તો હોટેલનું શાક ભૂલાવી દે તેવું પંજાબી પનીરનું શાક તમે આ રીતે ઘરે ના બનાવ્યું હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, બહુ ટેસ્ટી એવું લાગશે. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ બટનને ક્લિક કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.